કેમ છો મિત્રો? મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં જ હશો। તો મિત્રો, આજકાલ વોટ્સઅપમાં સ્ટેટસ મૂકવાનો સૌને શોખ હોય છે। ત્યારે આપણે જ્યારે સ્ટેટસ મૂકીએ છીએ વોટ્સઅપમાં ત્યારે સ્ટેટસની ક્વોલિટી ખરાબ થઈ જાય છે। તો તે માટે શું કરવું જોઈએ કે જેવું આપણે વિડીયો HD ડાઉનલોડ કર્યો હોય અને તેઓને તેવું વોટ્સઅપમાં HD ને HD દેખાય તેના માટે શું કરવું જોઈએ? તો આજે આ વિડીયોમાં તે જાણવાના છીએ કે આપણે જ્યારે વોટ્સઅપમાં સ્ટેટસ મૂકીએ ત્યારે જે વિડીયો આપણે HD ડાઉનલોડ કર્યો હોય તો તેઓને તેવો જ આપણે વોટ્સઅપમાં મૂકી શકીએ। તો તેના માટે સૌપ્રથમ આપણે વોટ્સઅપમાં જઈને અમુક સેટિંગ ઓન કરીશું। તો ચાલો મિત્રો, વોટ્સઅપમાં આવ્યા બાદ સૌપ્રથમ તો સેટિંગમાં જવાનું છે મિત્રો। સેટિંગમાં જઈને ત્યાં સ્ટોરેજ એન્ડ ડેટાનો ઓપ્શન હશે, ત્યાં જઈને બેસ્ટ ક્વોલિટીનો ઓપ્શન સિલેક્ટ કરી દેવાનો છે। તો સ્ટેટસ મૂકતા એક ખાસ ધ્યાન રાખવાનું કે જે સ્ટેટસ હોય તે 28 સેકન્ડનું મૂકવાનું રહેશે મિત્રો, કેમ કે 30 સેકન્ડ મૂકશો તો ક્વોલિટી એટલી HD નહીં આવે, પરંતુ તમે જે 30 સેકન્ડનું સ્ટેટસ છે તે 2 સેકન્ડ કાપીને 28 સેકન્ડ મૂકશો તો ક્વોલિટી એકદમ HD આવશે। તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં 28 સેકન્ડનું કરી દીધું છે અને હવે હું આ સ્ટેટસને અપલોડ કરી દઈશ અહીંયા। તો જોઈ શકો છો કે મારે ક્વોલિટીમાં કોઈ જ ફેર પડશે નહીં,